હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું વેજીટેબલ સૂપ. તો આ સૂપ એટલું ટેસ્ટી છે. આ સૂપ પીવાથી શરદી મટી જાય છે, કાન, નાક, ગળું બધું જ ખુલી જાય છે, ઠંડી ઉડી જાય છે અને એકદમ વેજીટેબલથી ભરપૂર એટલું હેલ્ધી છે આ સૂપ અને ટેસ્ટમાં તો જોરદાર છે જ. તો આ રેસીપી જોવા માટે તમે વિડીયો લાસ્ટ સુધી જોજો. તો સૌથી પહેલાં આપણે એક કઢાઈ લીધી છે. આ મેં લસણ છે એક કટ કરેલું છે. મેં લીલું લસણના પાન, સૂકું લસણ, ડુંગળી અને આદું છે એને છીણીને લીધું છે. તમને ગમે આદુના ચંક્સ તો આદુના પણ તમે બારીક કટ કરેલું લઈ શકો છો. અત્યારે હું છીણ લઉં છું. હવે મેં તેલ ગરમ થયું એટલે એની અંદર લસણ લઈ લીધું છે. મેં સૂકું લસણ લીધું છે. ત્યાર પછી આપણે ડુંગળી છે, એક ડુંગળી લીધી છે. અત્યારે મારી પાસે લીલી ડુંગળી નહોતી એટલે મેં સૂકી લીધી છે. જો તમારી પાસે લીલી ડુંગળી હોય તો લીલી ડુંગળીનો વ્હાઈટ પાર્ટ છે એ અત્યારે લઈ લેવાનો. સાથે આદું પણ લઈ લીધું છે અને પાનનો ભાગ છે એ લીલા લસણનો એ આપણે રહેવા દીધો છે. હવે આને થોડીવાર માટે સાતળવાનું છે. 1 મિનિટ જેવું જ આને સાતળવાનું છે. આ સૂપ 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે અને એટલો ટેસ્ટી છે. આમાં કોઈ પ્રિપરેશનની જરૂર પણ નથી પડતી. તમારે બસ વેજીટેબલ્સ હોય એને બારીક કટ કરી અને લઈ લેવાના છે. બાકી બહુ વધારે વાર પણ નહીં લાગે. અને હવે આપણે ગાજર લીધું છે. વેજીટેબલ્સની ચોઈસ તમારે તમારી રીતે લઈ શકો છો. અત્યારે મેં 1 ટેબલસ્પૂન જેટલું ગાજર, 1 ટેબલસ્પૂન જેટલા વટાણા લીધા છે. અત્યારે મેં વટાણા કાચા લીધા છે અને થોડીવાર સાતળી અને પછી કૂક થવા દઈશું. તમારી પાસે બોઇલ કરેલા હોય, પાર બોઇલ કરેલા, તો એ પણ લઈ શકો છો. હવે આ થોડીવાર ગાજર વટાણાને પણ ચડવા દેવાના છે 1 મિનિટ. ત્યાર પછી આપણે એની અંદર કોબીજ લઈ લેશું. સાથે મેં 1 નંગ ટામેટું લીધું છે અને મેં મકાઈ છે એ બાફેલી મકાઈ મારી પાસે ફ્રોઝન છે એ લીધી છે. હવે ટામેટું છે એનો જે અંદરનો પલ્પનો ભાગ આવે છે એ કાઢી નાખ્યો છે. એનો જે સ્કિનનો ભાગ છે એ જ લીધો છે ખાલી. હજી આની અંદર તમે બ્રોકલી, સાથે ફ્લાવર હોય તો ફ્લાવર, ફણસી, મશરૂમ કંઈ પણ લઈ શકો છો. તમારી પાસે જે અવેલેબલ હોય. પણ અમારી પાસે આટલું વેજીટેબલ્સ હતું એટલે આમાંથી બનાવું છું. આટલા વેજીટેબલ્સથી પણ આ સૂપનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે. ને આપણે આ સૂપ છે એ ફૂલ ઓફ વેજીટેબલ એમાં રાખ્યું છે એટલે આને તમે રાઈસ સાથે પણ ખાઈ શકો છો. ફ્રાઈડ રાઈસ સાથે આ સૂપ કરી લેવાનું, અથવા તો આપણે કોઈ પણ સ્ટાર્ટર સાથે પણ આને સર્વ કરી શકીએ છીએ. એમને પણ સાંજે ભૂખ લાગે તો આપણે આને બનાવીને લઈ શકીએ છીએ. હવે આપણે આની અંદર પાણી એડ કરીએ છીએ. તો અત્યારે હું 2 મોટા ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. તમારી પાસે જો વેજીટેબલ સ્ટોક હોય તો તમે વેજીટેબલ સ્ટોક પણ લઈ શકો છો, પણ પાણી લઈએ તો પણ ચાલે. હવે આપણે આ બધું વેજીટેબલ્સ અને પાણી એને સરસ પહેલાં એક વખત ઉકળવા દેવાનું છે એક સરખું. અને જે બધા જ વેજીટેબલ્સની ફ્લેવર પાણીમાં આવી જવી જોઈએ ત્યાં સુધી એને ઉકાળવાનું છે. અત્યારે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈએ છીએ. આગળ આપણે હજી સોસને એડ કરવાના છે બીજા, એટલા માટે પાણી મીઠું છે એ પ્રમાણમાં લેવાનું. હવે મેં આની અંદર 1 ટેબલસ્પૂન ડાર્ક સોયા સોસ લીધો છે. ત્યાર પછી મેં થોડું ટેંગી ટેસ્ટ માટે કેચઅપ લીધો છે 1 મોટી ચમચી. તમારી પાસે જો રેડ ચીલી સોસ હોય તો તમે એ પણ લઈ શકો છો. તમારે આ સૂપને સ્પાઇસી કરવું હોય વધારે તો તમે આની અંદર લીલા મરચાં કટ કરેલા પણ અત્યારે હું સ્પાઇસી મારે વધારે નથી કરવું. આદુની અને આગળ હજી આપણે તીખાશ માટે એડ કરશું. એ બધી તીખાશથી જ બેલેન્સ, મને એટલું જ તીખું જોતું હતું એટલા માટે મેં નથી એડ કર્યું. આ મેં કોર્નફ્લોરની સ્લરી કરી છે. 1
જે કોર્નફ્લોર લીધો છે એની અંદર પાણી એડ કરીને આ રીતે એને મિક્સ તૈયાર કરી લીધું છે. અને આપણું આ પાણી છે એ સરસ ઉકળી ગયું છે સૂપ. હવે આ સરસ ઉકળે ત્યાર પછી આપણે આની અંદર કોર્નફ્લોરની સ્લરી એડ કરવાની, કારણ કે નહીંતર છે કોર્નફ્લોર નીચે બેસી જશે. અને એડ કરી ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને ફટાફટ આ મિક્સ કરી દેવાનું, કારણ કે કોર્નફ્લોર નીચે ચોંટી જાય અને એક જ જગ્યાએ જામી જાય એટલા માટે. આમાં કન્સિસ્ટન્સી તમારે જોઈ લેવાની. અત્યારે તમને એવું લાગે કે પાણીની જરૂર છે તો તમે ફરીથી પાણી થોડું એડ કરી શકો છો. હજી આ ઉકળશે એટલે હમણાં ઘટ થશે. તમે જુઓ અત્યારે જ હજી તો બને છે ત્યાં જ એટલું ટેમ્પટિંગ દેખાય છે. અને માર્કેટમાં આપણે બહાર રેસ્ટોરન્ટમાં પીતા હોય ને એ સૂપને પણ ટક્કર મારે એટલું ટેસ્ટી છે આ ઘરે બનાવેલું. જો તમે ના બનાવતા હોય તો ચોક્કસથી એક વખત મારા કહેવાથી ટ્રાય કરજો જ. હવે આપણે આની અંદર મરી પાવડર લઈએ છીએ. તીખાસ માટે આપણે મરી પાવડર લઈએ છીએ. આને અત્યારે થોડી વાર માટે આ રીતે જ હલાવતા રહેવાનું છે. હવે આપણે એક વખત ફૂલ બોઇલ આવી ગયો એટલે હવે આને ઢાંકી અને 2 મિનિટ માટે ઉકળવા દેવાનું છે. આપણું સૂપ છે એ સરસ ઉકળી ગયું છે. હવે અત્યારે આપણે આની અંદર વિનેગર એડ કરવાનું છે. અને અથવા વિનેગર ના એડ કરવું હોય તો આપણે લીંબુ પણ એડ કરી શકીએ. મેં અત્યારે લીંબુનો જ ઉપયોગ કર્યો છે એટલે મેં અડધું લીંબુ લીધું છે. અડધું લીંબુનો રસ કાઢી અને એ લીધો છે. ઉપરથી મેં બારીક જે આપણા લીલા લસણના પાન હતા એ લઈ લીધા છે. સાથે જ આપણે ફ્રેશ કોથમીર આવે છે એ લઈએ છીએ. આ સૂપને આપણે ઇન્ડો ચાઇનીઝ કર્યું છે એટલે આપણો ઇન્ડિયન ટેસ્ટ પણ આવી જાય અને ચાઇનીઝ ટેસ્ટ પણ આવે, એટલે બાળકો પણ પી લે. અને ઇન્ડિયન ટેસ્ટ છે એટલે વડીલોને પણ ભાવશે. તો છે ને તૈયાર થઈ ગયું ને આપણું સરસ એવું વેજીટેબલ સૂપ. જુઓ તમે કેટલું સરસ દેખાય છે. અત્યારે જો તમને એવું લાગે કે હજી આ ઠીક છે તો તમારે પાણી એડ કરી શકો છો. અને આ હજી જેમ પડ્યું રહેશે ઠંડુ થાય એમ થોડું થીક થઈ જશે, એટલે એ રીતે એની કન્સિસ્ટન્સી રાખવાની. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.